23મી તારીખે લોકસભા ચૂંટણીનું પરિણામ જાહેર થવા જઈ રહ્યું છે ત્યારે વડોદરા ખાતે પણ તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. તો વડોદરા કલેક્ટર શાલિની અગ્રવાલના જણાવ્યા પ્રમાણે 23મીએ સવારે 8 વાગ્યાથી 14 ટેબલો પર મતગણતરી શરૂ કરવામાં આવશે, જે માટેની તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ પણ કરી લેવામાં આવી છે. તો મતગણતરીની પ્રક્રિયા સઘન સુરક્ષા વચ્ચે કરવામાં આવશે. આ સાથે જ મતગણતરીની તમામ પ્રકારની પ્રક્રિયા પર સીસીટીવી દ્વારા સચોટ નજર રાખવામાં આવશે. તો જિલ્લા કલેક્ટર દ્વારા મતગણતરી કેન્દ્રની અંદર મોબાઈલ લઈ જવા પર પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. એટલે કે રિટર્નિંગ ઓફિસર, ઉમેદવાર અને સુરક્ષાકર્મી પણ પોતાનો મોબાઈલ અંદર નહીં લઈ જઈ શકે. જ્યારે મીડિયાકર્મીઓ માટે એક અલગથી મીડિયા લોબી તૈયાર કરાઈ છે, જેની અંદર જ તેઓ પણ મોબાઈલનો ઉપયોગ કરી શકશે. મતગણતરીની તમામ પ્રક્રિયા સવારે વહેલી શરૂ થઈ જશે અને 8 વાગ્યા પોસ્ટલ બેલેટની સૌથી પહેલા મતગણતરી શરૂ થશે અને 8:30 વાગ્યાથી ઈવીએમ્સ અને વીવીપેટની મતગણતરી થશે. તો મતગણતરી માટેની સમગ્ર પોલીસ કાયદો વ્યવસ્થા, તમામ પ્રકારની જો ચૂંટણી પંચની ગાઈડલાઇન્સ છે એમનું અક્ષરશ પાલન થાય એમના માટે જિલ્લા ચૂંટણી તંત્ર તરફથી તમામ પ્રકારની સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. કાલથી ત્યાં મતગણતરી કેન્દ્રનું જો સ્ટાફ છે, રેન્ડમાઇઝેશન પછી એમનું પણ સઘન તાલીમ એસી વાઇઝ યોજવામાં આવશે અને પરમ દિવસ મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.